गुड इवनिंग फ्रेंड्स, आज फरी पाछा धोरण 12 नी पेपर स्टार विषे काले जोयुं हतुं। विभाग ए, विभाग बी अने विभाग सी, त्रण विभाग ने आपणे जोया हता। विभाग ए छे ए पद्य विभाग छे, विभाग बी छे ए गद्य विभाग छे, अने विभाग सी छे ए ग्रामर विभाग छे। विभाग ए नी अंदर मित्रों आपणे जोयुं हतुं के जे माग्या मुजब प्रश्न छे ए चार गुणना छे। एक एक वाक्यना प्रश्न है ये चार गुणना है, बे त्रण वाक्यना प्रश्न है ये चार गुणना है, अने आठ गुणना सौ विस्तार एटले बिग प्रश्न है, जे खास एकना ऑप्शन में थशे, जेने मोटा प्रश्न कहेवामां आवे छे, जेमां खास पाठनुं नाम, लेखकनुं नाम, साहित्य प्रकार अने शेमांथी लीधेल छे लखवुं खूब ज आवश्यक छे। कारण के सौथी पर्सनालिटी होशियार विद्यार्थी ने एमां पड़े छे के जे विद्यार्थी ने पाठनुं नाम याद छे, लेखकनुं नाम याद छे, साहित्य प्रकार याद छे, એમાં થાય છે। હવે બીજી વાત મિત્રો એ કરી કે ગાંડો છે વિશાલભાઈ, નૈતિકભાઈ, હવે વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી વિશ પદ્ય विभाग बी विष गद्य विभाग एंड विभाग सी 20 मार्क्स व्याकरण एंड विभाग डी विष्व जे अर्थग्रहण छे अने विभाग ई लास्ट विभाग छे ए लेखन सज्जता। हवे मित्रों पेलो विभाग आपणे जोयो पद्य विभाग, बीजो विभाग जोयो गद्य विभाग, तीजो विभाग जोयो व्याकरण विभाग। आजे छे वात करशुं आपणे विभाग डी अने विभाग ई, જે 20-20 માર્ક્સ માટે છે, 20+20 બરાબર 40 માર્ક્સ માટેનું ગ્રામર આપણે જોવાનું છે, જે ખાસ તમારે 11થી અલગ પડશે। હવે અહીંયા વાત કરશું વિભાગ ડી, એની અંદર પહેલો જ પોઈન્ટ હશે કે નીચેનું કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના પાંચ ગુણ છે, બરાબર છે। ત્યાર પછી નીચેના ગદ્ય ખંડને વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, એના પણ ગુણ છે પાંચ। અને ત્યાર પછી નીચેના ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો, એના ગુણ પણ છે પાંચ। અને ત્યારબાદ નીચેના ગદ્ય ખંડને કાળ કથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં
ગોઠવીને ફરીથી લખો, એના પણ પાંચ ગુણ છે. બરાબર, તો 5 × 20 આ થયો વિભાગ ડી 20 ગુણ માટે. અને ત્યારબાદ વિભાગ ઈ. પહેલાં વિભાગ ડીને મિત્રો આપણે સમજી લઈશું. બરાબર, હવે વિભાગ ડીની અંદર આપણે જોઈએ તો નીચેનું કાવ્ય છે તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. 5 ગુણ માટે છે. કાવ્ય મિત્રો એવું હશે કે જે તમારી ટેક્સ્ટ બુક છે એમાં નહીં હોય, જે આખા વર્ષ દરમિયાન જેનો આપણે મિત્રો અભ્યાસ કર્યો હશે એ નહીં હોય. આ કાવ્ય છે એ કાવ્ય આપણી ટેક્સ્ટ બુક બહારનું હશે. કાવ્યને આપણે વાંચવાનું છે. કાવ્યની એક્ઝેક્ટ નીચે 5 પ્રશ્ન આપેલા હશે. છેલ્લો લાસ્ટ પ્રશ્ન એવો હશે કે કાવ્યને યોગ્ય શીર્ષક આપો. આમ જોઈએ તો મિત્રો કાવ્યના શબ્દ થોડા અઘરા હોય છે, એટલે આપણને કાવ્ય સમજવામાં કે એના અર્થને સમજવાના એના શબ્દને સમજવામાં થોડીક તકલીફ પડે છે. પણ એની માટે આપણે થોડુંક રીડ કરવું પડે, થોડાક અક્ષરોને સમજવા પડે, થોડીક મૌલિકતા વાપરવી પડે આપણી ભાષાને એમ. અને એની નીચે જે 5 પ્રશ્નો છે એ 5 પ્રશ્નોને વાંચવાના છે અને 5 પ્રશ્ન વાંચતા જવાના છે અને એના આન્સર લખતા જવાના છે. જેના વિશે એકની એક વાત જે કરવામાં આવી છે એ કાવ્યનું યોગ્ય શીર્ષક હશે. બધા જ વ્યક્તિઓના બધા જ સ્ટુડન્ટોના એક સરખા મંતવ્યો હોતા નથી, એટલા માટે બધાનું એક સરખું કદાચ શીર્ષક ન પણ આવે. પણ મિત્રો જે કાવ્ય છે એ કાવ્યને લગતું શીર્ષક હોવું જરૂરી છે, નહીંતર માર્ક્સ મળે નહીં. બરાબર છે, એટલે ખાલી ધ્યાન રાખજો, કશું જ નથી કરવાનું. કાવ્યને શાંતિથી વાંચવાનું છે. કાવ્યની નીચે 5 પ્રશ્ન છે, એ 5 પ્રશ્નનો જવાબ એ કાવ્યમાંથી વાંચીને શોધીને લખવાના છે. આ વસ્તુ તમે ધોરણ 11માં ભણી ગયા છો. ત્યાર પછી નીચેના ગદ્યખંડને વાંચીને નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. ગદ્યખંડનો મીન્સ છે પેરેગ્રાફ, જે સંક્ષેપીકરણ જેવો પેરેગ્રાફ હોય એવો જ કોઈ પેરેગ્રાફ આવશે. અને મિત્રો આ પદ્યગ્રહણ કરતાં સહેલો પડશે. હો, ગદ્યગ્રહણ એટલે એક નાનકડો પેરેગ્રાફ હશે, એ પેરેગ્રાફને તમે વાંચો તો તમને સહેલાઈથી એને સમજાશે પણ અને પ્રશ્ન પણ તાત્કાલિક તરત જડી જશે. કારણ કે કાવ્યની ભાષા છે ને, કવિની ભાષા થોડીક અઘરી હોય, પણ જે ગદ્યખંડ છે જે પેરેગ્રાફ છે એની ભાષા અઘરી નહીં હોય, એને તમે સરળતાથી સમજી શકશો. અને એની નીચે જે 5 પ્રશ્નો છે એ 5 પ્રશ્નના આન્સર તમે સારી રીતે લખી શકશો. એની અંદર પણ મિત્રો છેલ્લો લાસ્ટ જે પ્રશ્ન હશે તે ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો એવો પ્રશ્ન હશે. તો એની અંદર શું છે કે જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફને તમારે શાંતિથી વાંચવાનો છે. એ વાંચ્યા બાદ એની નીચે 5 પ્રશ્ન છે, એને વાંચતા જવાના છે. એ 5 પ્રશ્નનો જવાબ એ જ પેરેગ્રાફમાંથી ગોતીને તમારે લખવાનો છે. છેલ્લો પ્રશ્ન એ પેરેગ્રાફની અંદર ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો આવો પ્રશ્ન હશે. બરાબર છે, તો ખાસ ધ્યાન રાખજો કે એ પદ્યના 5 ગુણ છે, ગદ્યના 5 ગુણ છે. એટલે એક કાવ્ય છે, કાવ્યની નીચે 5 પ્રશ્ન છે, એના જવાબ આપવાના છે, 5 પ્રશ્નોના 5 ગુણ છે. ગદ્યખંડ છે એટલે કે એક પેરેગ્રાફ છે, પેરેગ્રાફની નીચે 5 પ્રશ્નો હશે, 5 પ્રશ્નોની અંદર 5 ગુણ છે. બરાબર, અને ત્યાર પછી નીચેના ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. મિત્રો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સંક્ષેપીકરણ કરવામાં બહુ બધી ભૂલ કરે છે. આ બધું સમજાવવાનું કારણ એ છે, ઘણાને એવું હોય કે સાહેબ પેપર ચાલ મોકલી દેજે એમાં શું, પણ વસ્તુસ્થિતિને સમજવાની છે કે જ્યાં સુધી આપણો કોન્સેપ્ટ ક્લિયર નહીં થાય, તમને ખબર જ નહીં હોય કે એ વિભાગ પદ્ય વિભાગ છે એમાં 4 ગુણના વાક્ય મુજબ આવે, 4 ગુણના 1-1 વાક્ય ના આવે, 4 ગુણના 2-3 વાક્ય ના આવે, 8 ગુણના સવિસ્તાર આવે. આ પદ્ય વિભાગ 20 ગુણનો, ગદ્ય વિભાગ 20 ગુણનો, 20 ગુણનો વિભાગ સી, એમાં પેલો સમાનાર્થી આવે, વિરોધાર્થી આવશે,
તળપદા શબ્દો આવશે, લેખન રૂઢિ આવે, ભાષા શુદ્ધિ આવે, નિપાત આવે, કૃદંત આવે, વિશેષણ આવે, પદક્રમ આવે, પ્રત્યય આવે, સંયુક્ત વાક્ય આવે, સંકુલ વાક્ય આવે. આ બધા જ વિભાગ સીના ગ્રામરના પણ થયા. હા, તો આ આપણને ખબર હોવી જોઈએ. ત્યારબાદ ડી વિભાગમાં કાવ્ય ગ્રહણ, ગદ્ય ગ્રહણ અને ત્રીજો પોઈન્ટ છે સંક્ષેપીકરણ. સંક્ષેપીકરણની અંદર મોટાભાગના બાળકો શું કરતા હોય છે કે જે પેરેગ્રાફ તમને પેપરમાં આપ્યો છે એ જ પેરેગ્રાફ છે એ તમે એક્ઝેક્ટલી નીચે ઉતારી દેશો, કોપી જ મારી દેશો આપ. પણ મિત્રો, આ કોપી નથી મારવાનું. આ સંક્ષેપીકરણનો મતલબ એ છે કે તમે એ જે સંક્ષેપીકરણને તમે વાંચો છો, એ પેરેગ્રાફને વાંચો છો, સંક્ષેપનો મતલબ છે ટૂંકમાં લખવું, શોર્ટ આઉટ કરવું. હે, કે જે તમને કદાચ ટાઈમ નથી રહેતો, નથી ખબર પડતી, તો એ પેરેગ્રાફની ફર્સ્ટ લીટી, વચ્ચેની એક દોઢ લીટી અને લાસ્ટ લીટી લઈ લો તો પણ થઈ જાય. પણ ખરેખર એનું જો સંક્ષેપીકરણ કરવું હોય અને યોગ્ય શીર્ષક ફરજિયાત આપવાનું છે, પાંચ ગુણ માટે છે, જો તમે સંક્ષેપીકરણની અંદર તેને યોગ્ય શીર્ષક નહીં આપ્યું હોય તો મિત્રો તમને પાંચ ગુણ લાયક નથી. એક ગુણ તો ફરજિયાત સંક્ષેપીકરણનો શીર્ષકનો છે, ચાર ગુણ છે એ શોર્ટ આઉટના છે. તમે પેરેગ્રાફને વાંચો, શાંતિથી જુઓ અને એ પેરેગ્રાફને તમે શાંતિથી તમારે લખવાનો છે ટૂંકમાં. જેમ હું તમને એક્ઝામ્પલ આપું કે ત્રણ કલાકનું પિક્ચર હોય અને કોઈ મિત્રને આપણે માત્ર પાંચ જ મિનિટમાં એની ત્રણ કલાકની સ્ટોરી કહી દઈ તો એને ટૂંક કર્યું, શોર્ટમાં લીધું. તો એ જ રીતે આવડો મોટો આખો પેરેગ્રાફ હોય તો એ પેરેગ્રાફને તમારે શું કરવાનું, જે મેઇન મેઇન વાત છે એને પહેલાં લેવાની છે, જેના વિશે વાત કરવામાં આવી છે, જેની અગત્યતા દર્શાવી છે એ લખવાનું છે, અને જેના વિશે વાત કરવામાં આવી હોય, જેની અગત્યતા દેખાડવામાં આવી હોય એ જ એનું શીર્ષક હોય, એટલે એના પણ મિત્રો પાંચ ગુણ છે. ત્યાર પછી નીચેના ગદ્યખંડને કાળકથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. હવે આ વસ્તુ છે, આ પોઈન્ટ છે, એ આપણી ટેક્સ્ટ બુકનો હશે અને મિત્રો આ તમારી માટે નવો છે. તમને એવું થાય કે ભાઈ કાળકથનને રીતિમાં ક્રમમાં ગોઠવો એટલે શું? તો કોઈ પણ દાખલા તરીકે બીજો પાઠ છે ખીજડીએ ટેકરે, ધોરણ 12નો આપણો પાઠ છે ખીજડીએ ટેકરે, એની અંદર એક સરસ પેરેગ્રાફ છે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે કે પોસ્ટ માસ્ટરના પત્ની બોલતા હતા કે અમારા છતે દીકરે દીકરા વગરનું થઈ ગયું હતું, આ તો ભોજા તે અમારી લાજ રાખી, અમારી ચામડીના તને પગરખા કરાવીએ તોય તારી માટે ઓછું છે. આ આખા પેરેગ્રાફના સેન્ટન્સોને અવડાહોડી કર નાખ્યા હોય. હે, કે બોલતા હતા પોસ્ટ માસ્ટરના પત્ની ભોજા, એટલે ખરેખર એ પેરેગ્રાફ ક્યાંથી ચાલુ થાય? પહેલાં પોસ્ટ માસ્ટરના પત્ની બોલતા હતા કે ભોજો બોલતો હતો, કે ક્યાંથી સેન્ટન્સની શરૂઆત થઈ છે? આપણી ટેક્સ્ટ બુકમાં આપણા પાઠમાં એ તમને યાદ હોવું જરૂરી છે. એટલા જ માટે કહું છું વારંવાર કે હજી આપણી પાસે ઘણો બધો સમય છે, શરૂઆત થઈ ચૂકી છે, ટેક્સ્ટ બુકને પ્રાધાન્ય આપજો. ફરજિયાત બધા જ પાઠ, લેખક, સાહિત્ય પ્રકાર શેમાંથી લીધેલ છે, ટોટલ 24 પાઠ છે, 24 પાઠને તમે આવરી લ્યો, 24 પાઠના વાંચો. ખબર ન પડે તો કંઈ નહીં, પણ ખબર હોવી જોઈએ કે અખિલ બ્રહ્માંડ નરસિંહ મહેતા, આટલી તો ખબર હોવી જોઈએ. બીજો પાઠ ખીચડીએ ટેકરે, એના લેખક આ, એનો સાહિત્ય પ્રકાર અને આમ જ લીધો, વાત પૂરી. દમયંતીનો સ્વયંવર, ત્રીજું કાવ્ય, કવિ પ્રેમાનંદ, સાહિત્ય પ્રકાર આખ્યાનખંડ, શેમાંથી લેવામાં આવ્યું? તો નળાખ્યાનમાંથી. આટલી તો ખબર હોવી જોઈએ. આટલું કરવાથી શું થશે ખબર છે? આ વસ્તુ જે છે ને, એ કાળકથન રીતિ જે એ છે ને, એ તમારી ટેક્સ્ટ બુકમાંથી આવશે, એ ગેરંટી. એ કોઈ નવનીતમાં કે બહારથી પૂછવામાં આવશે નહીં. આ જે પાંચ ગુણનો પેરેગ્રાફ છે એ કોઈ પણ પાઠમાંથી વચ્ચેથી લીધેલો પેરેગ્રાફ હશે. એના સેન્ટન્સ છે, એના જે વાક્યો છે એને આડાવડી કરી નાખ્યા છે, ઉલટા સુલટી હશે. પણ એ પાઠ તમે મિત્રો ભણ્યા હોય તો તમને ખબર પડે કે ભાઈ આ પાઠનો આ પેરેગ્રાફ છે,
આ વાક્ય છે પહેલું આવે, આ વાક્ય બીજું આવે, આ વાક્ય ત્રીજું આવે, આ વાક્ય ચોથું આવે અને છેલ્લું વાક્ય છે પહેલું આવે. આ તમને ખબર પડવી જોઈએ. તો જેટલા વાક્યો સાચા પડે એટલા માર્ક્સ મળે. સમજણ પડી? આ વિભાગ ડી, કાવ્યગ્રહણ 5 ગુણ, ગદ્યગ્રહણ 5 ગુણ, સંક્ષેપીકરણ 5 ગુણ અને વિચાર વિકાસ ક્રમમાં ગોઠવો 5 ગુણ, એટલે 5 5 5 5 5, 5 × 20 ગુણનો વિભાગ ડી થયો. હવે વિભાગ ઈની વાત કરીએ. લેખન સજ્જતા એટલે લખવાનું આવે, 20 ગુણ માટે છે. એની અંદર અરજી કરો 5 ગુણ માટે અને નીચેના ગદ્ય ખંડનું વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરો, એના પણ 5 ગુણ છે. હવે એ વાદાત્મકના અથવામાં ભાવાત્મક આવશે કે નીચે આપેલ શબ્દ યાદી નો ઉપયોગ કરી મધ્યમ વર્ગની મુશ્કેલીઓ વિશે એસી શબ્દોમાં ભાવાત્મક ગદ્ય લખો, એના પણ 5 ગુણ છે. અને ત્યારબાદ લાસ્ટ નીચેના માંથી કોઈ પણ એક વિષય પર આશરે 250 શબ્દોમાં નિબંધ લખો, જેના 10 ગુણ છે. હવે નિબંધ મિત્રો આમાં 3 આપવા આવશે. હા, 3માંથી કોઈ પણ એક લખવો. દસ ગુણ માટે છે. અત્યાર સુધી 11માં મિત્રો જે નિબંધ આવતો હતો એ અત્યાર સુધી શું હતું, તમારે 8 માર્ક્સ માટે આવતો હતો. 12માની અંદર છે એ નિબંધ છે એ આપણે 10 ગુણ માટે આવશે. હવે પહેલી વસ્તુ જોઈએ કે અરજી એટલે એપ્લિકેશન. કોઈ પણ છે કોમર્સના વિદ્યાર્થી છો તમે, એટલે તમને 11th અંદર પણ તમે સારી રીતે એકાઉન્ટ સ્ટેટ SPમાં ઘણા બધા પત્રો વ્યવહારો આવતા હોય, તો SPમાં આ પત્ર વ્યવહાર ઉપર જ છે. બેંક ખાતું, જમા ખાતું ખોલાવવાનું, બંધ કરાવવાનું, ATM માટે જે કંઈ આવતું હોય તે. હવે તમે મિત્રો એમાં જોઈ શકો છો કે પત્ર વ્યવહાર કાર્ય છે એ કોમર્સની અંદર વધારે હોય. કોમર્સના વિદ્યાર્થીઓ છો એટલે તમને અરજી કરતા આવડે કે ભાઈ તમારા વિસ્તારમાં ઘણા સમયથી પાણી આવતું નથી, તો તમારા સુરેન્દ્રનગર મ્યુનિસિપાલિટીને પત્ર લખો અથવા તો અરજી કરો. બરાબર, તમારી શેરીમાં, તમારી સોસાયટીમાં ફેરિયાનો ત્રાસ વધી ગયો છે, તો એની માટે પણ અરજી કરો.
તમારી સોસાયટીમાં વરસાદનું ખૂબ જ ગંદુ ગટરનું દૂષિત પાણી આવે છે તો એના યોગ્ય નિકાલ માટે મ્યુનિસિપાલિટીને તમે અરજી કરો. આ રીતે પાંચ ગુણ માટે અરજી કરવાની હોય છે. અરજીની એક ફોર્મ્યુલા છે, તમને ન ખબર હોય તો કહું કે અહીંયા આખું આ પેજ છે. આ પેજની અંદર મિત્રો તમે જુઓ તો ખાસ આ ખૂણામાં તમારે એડ્રેસ સરનામું લખવાનું હોય છે. કાયદાકીય મુજબ એવું કહી શકાય છે કે બોર્ડની એક્ઝામમાં કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ વિદ્યાર્થીએ નામનો ઉલ્લેખ કરી શકે નહીં. કારણ કે પત્ર દ્વારા મિત્રો અમે પેપર જોવા જતા હોય તો અમે પહેલાં તમારો પત્ર જોઈએ અને પત્રના આધારે અમે નક્કી કરી શકીએ કે આ કયા ગામનું કે કયા શહેરનું પેપર છે. કારણ કે પત્રની અંદર એડ્રેસ છે, એ એડ્રેસ બાદ અહીંયા વિષય આવે, અહીંયા સંદર્ભ આવે શેની બાબતે, અને અહીંથી ચાલુ થાય પ્રતિશ્રી જેના બાબતે લખવાનું હોય, અને અહીંયા આવશે એક્સ વાય ઝેડ લી આપનો વિશ્વાસુ, એની અંદર પણ નામનો ઉલ્લેખ થઈ શકતો નથી. ઘણીવાર એપ્લિકેશન જેવું લાગે જ નહીં, ઘણા વિદ્યાર્થી લખે ને તો આપણને ખબર જ ન પડે કે આ એપ્લિકેશન છે. ખરેખર એપ્લિકેશન એવી હોવી જોઈએ કે આમ આપણે પેજ ફેરવી ત્યાં તમને ખબર પડી જાય કે ના, સરસ મજાનું પેન્સિલથી સરસ મજાનું રાઉન્ડ કર્યું હોય, એડ્રેસને અલગ આપ્યું હોય, વિષયને સરસ મજાનો ટાંક્યો હોય, એની સાથે સંદર્ભને ટાંક્યો હોય, એની અંદર સરસ મજાનું લખાણ કર્યું હોય, છેલ્લે લાસ્ટમાં રાઇટ સાઈડ લી અમારી સોસાયટી વતી એક્સ વાય ઝેડ અથવા તો બધા નામ પણ લખી શકાય છે. તો આ છે એ અરજી, એટલે કે એપ્લિકેશન પાંચ ગુણ માટે આવશે. ત્યારબાદ નીચેના ગદ્યખંડનું વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરો. આ તમારી માટે નવું છે, તમને ન ખબર હોય વાદાત્મક એટલે શું. વાદાત્મક એટલે એક પેરેગ્રાફ છે, એ પેરેગ્રાફની અંદર તમને કહું તો નકરું વાદ જ કરવાના કે એક વકીલ છે એ એના ક્લેમ સાથે જે દલીલ કરતો હોય એમ આપણે દલીલ કરવાની. આજનું શિક્ષણ પરીક્ષાલક્ષી છે તો આપણે એને બનાવવાનું કે આ શું આજનું શિક્ષણ પરીક્ષાલક્ષી નથી. આપણે એમ કે અત્યારે દિવસ છે, શું અત્યારે રાત નથી. નકારાત્મક વાક્ય બનાવવાના, પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના, એ આ વાદાત્મકનું કાર્ય. જ્યારે આપણે ભણશું ત્યારે વિસ્તારથી લખાવશું. પણ વાદાત્મક એટલે શું, તો વાદાત્મક એટલે એ વાક્યોને નકારાત્મક બનાવીને વાદાત્મકમાં ફેરવાના છે. આની નામાં ફેરવી એ રીતે. પણ હું કહું મારા માન્ય મુજબ આ ન કરાય, અઘરું પડે એટલે. એના ઓપ્શનમાં નીચે આપેલ શબ્દયાદીનો ઉપયોગ કરી મધ્યમ વર્ગની મુશ્કેલીઓ વિશે 80 શબ્દમાં ભાવાત્મક ગદ્ય લખો. જો એની અંદર સ્ટોરી બનાવવાની તમારે કંઈ જ નથી કરવાનું. અહીંયા મધ્યમ વર્ગની મુશ્કેલીઓ વિશે વાત કરી છે. હવે મધ્યમ વર્ગની મુશ્કેલી વિશેની તમને વાત કરું તો મુદ્દા છે. મુદ્દા એટલે સમાજમાં ત્રણ વર્ગો, અઢળક સંપત્તિ, ભીખ માંગવી, મોંઘવારીમાં પરેશાન, સામાજિક પ્રતિષ્ઠા, ઓછી આવક, આર્થિક ભીંસ, કેળવણીથી વંચિત, વ્યવહારોમાં ફેરફાર. આ રીતે શબ્દ યાદી છે. તો તમે લખવાનું કે સમાજની અંદર ત્રણ વર્ગ છે, અમીર, ગરીબ અને મધ્યમ વર્ગ. ક્યારેક સૌથી પરિસ્થિતિ ખરાબ મધ્યમ વર્ગની છે, સોડી વચ્ચે સોપાળી જેવી. કારણ કે માન સન્માન અને મોભા સાથે વ્યક્તિ જીવતો હોય છે. આર્થિક ભીષના કારણે કોઈ પાસે માંગી પણ શકતો નથી, કોઈને કહી શકતો નથી અને સહી પણ શકતો નથી. આવી પરિસ્થિતિ છે. એટલે અહીંયા મધ્યમ વર્ગની મુશ્કેલી વિશે આપી છે, અથવા તો કોઈ પણ વિશે આપે એવું જરૂરી નથી. કે ભાઈ એક આતંકવાદ, એક યુવાન, નોકરીની લાચારી, નોકરી ન મળવી, સમાજના મેણા ટોણા સાંભળવા, એક દિવસ આતંકવાદીની ટુકડીમાં ભળી જવું, પસ્તાવો, બીક લાગવી મોતની અને અંતે શરણે થવું. હવે આમાં તમારે સ્ટોરી બનાવો. તો આમાં તમારે સ્ટોરી બનાવી તમારે શું કરવું પડે. એક ગામ હતું, ગામની અંદર યુવાન રહેતો હતો, ખૂબ જ ભણેલો ગણેલો હતો, પણ એની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી, નોકરી એને ક્યાંય મળતી નહોતી, સમાજની અંદર
ઘણા બધા લોકો એને મહેણા ટોણા મારતા હતા કે આટલું બધું ભીણો ગીણો પણ નકામું બધું કંઈ કામનું નથી. એક દિવસ એ કંટાળીને ચાલ્યો જતો હતો ત્યાં એને એક આતંકવાદીનો ભેટો થયો. એની મુલાકાત થઈ, આતંકવાદીએ પૈસાની લાલચ આપી અને એની સાથે લઈ ગયો. કંટાળેલો વ્યક્તિ યુવાન આતંકવાદીની ટોળકીમાં ભળે છે, ડગલે ને પગલે ખૂબ જ મોત છે, મોતનો ડર લાગે છે, બીક લાગે છે. અંતે એને સમજાય છે કે જે કંઈ મેં પગલું ભર્યું છે એ ખોટું પગલું ભર્યું, હવે માત્ર ને માત્ર એક જ વસ્તુ કે મારે પોલીસના હવાલે થઈ જવું છે, મારે શરણાગતિને સ્વીકારી લેવી છે. અને આનું શિષ્ય એક થાય કે એક નાનકડી ભૂલ જિંદગીમાં ક્યાં આપણી પલટવાર કરી દે છે. એટલે આ રીતે મિત્રો આપ સ્ટોરી લખી શકો છો, બરાબર છે. ત્યાર પછી નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર આશરે 250 શબ્દોમાં નિબંધ લખો. મિત્રો અત્યાર સુધી જે કંઈ તમે નિબંધ લખ્યા ને ડાયરેક્ટ લખ્યા છે. કોઈ પણ વિદ્યાર્થી ખરેખર મુદ્દાને આધારિત નિબંધ લખતું જ નથી ને એટલે માર્ક્સ ન થાય. તમારે જો નિબંધ લખવો હોય તો એ મુદ્દાને આધારિત લખવો પડે. અંદર આપેલા જ હોય મુદ્દા કે ભાઈ પ્રસ્તાવના અહીંયા ત્રણ નિબંધ આપ્યા છે. ત્રણ નિબંધની વાત કરું તો સ્વચ્છતા એક નિબંધ છે, એમાં પહેલો છે પ્રસ્તાવના, શરીરની સ્વચ્છતા, ઘર અને મહોલ્લાની સ્વચ્છતા અંગેના પ્રયત્નો, ગામડા અને શહેરની સ્થિતિ, સ્વચ્છતા એ જ પ્રભુતા, ગાંધીજી સ્વચ્છતા અંગેના પ્રજાની જવાબદારી, વિદેશોમાં સ્વચ્છતા અને ઉપસહાર. હવે તમે લખી શકો છો પ્રસ્તાવના કરી કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. મનુષ્ય પોતે પોતાના ઘરને અને આજુબાજુના મહોલ્લાને સ્વચ્છ રાખવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો જ્યાં સ્વચ્છતા હશે ત્યાં પ્રભુનો આવાસ છે. સ્વચ્છતા માટે ભારત દેશની અંદર ઘણા બધા અભિયાનો પણ ચાલે છે. ગાંધીજીએ પણ સ્વચ્છતા વિશેના ઘણા બધા અભિયાનો ચલાવ્યા હતા. મોદી સાહેબે પણ સ્વચ્છતા વિશેના ઘણા બધા અભિયાનો ચલાવે છે. અને હરેક વ્યક્તિની હરેક ભારતીય નાગરિકની ફરજ છે. હવે આટલો એક પોઈન્ટ લખી નાખો. પછી જો બીજો પોઈન્ટ તરત જ છે કે શરીરની સ્વચ્છતા, તો દરેક વ્યક્તિએ માત્ર બીજાનું જ નહીં પણ પોતાનેથી જ ચાલુ કરવું જોઈએ. શરીરની સ્વચ્છતા રાખવી જોઈએ, ટાઈમે નખ કાપવા, ટાઈમે વાળ કાપવા, નાવું, શરીરની સ્વચ્છતા રાખવી, સવારે ઉઠી તો બ્રશ સરખું કરવું, મોઢું ગંધાય નહીં એમ, આમ ડોયો હલાયો ને આમ ડોલો હલાયો કોગરા કરીને હાલતા એમ નહીં. દાંતોની સ્વચ્છતા હોવી જોઈએ, વાળની સ્વચ્છતા હોવી જોઈએ, શરીરની સ્વચ્છતા હોવી જોઈએ, નખની સ્વચ્છતા હોવી જોઈએ, પગની સ્વચ્છતા હોવી જોઈએ. આ સ્વચ્છતાના પોતાની પર્સનલ વાત. ઘર અને મહોલ્લાની સ્વચ્છતા, પોતાના ઘરની સ્વચ્છતા, ઘરની અંદર આડું ઓડું ક્યાંય નાખી ન દેવું. એક ચપ્પલ અહીંયા પડ્યું હોય તો એક ચપ્પલ ઠેઠ ઘરના આંગણા પડ્યું હોય ને એક અહીંયા પડ્યું હોય, દોડતો આવે, દોડતો દોડતો એવું આવે ને તો એક ચપ્પલ અહીંયા ઉતાર્યું તો એક ચપ્પલ સામે હોય. રૂમાલ મોઢું બોઢું ધોયું, સાફ કર્યો, સીધો સોફામાં ઘા કર્યો એટલે મમ્મી દા છે બર કે ભાઈ જગ્યાએ મોક. સોફા એવા બેઠો હોય ને તો સોફાના કવર તો ઊંધા કરી નાખ્યા. સવારે એકવાર માથું ઓળ્યું એટલે પછી આખો દી ન ઓળે, આ સ્વચ્છતા ન કહેવાય. ઘરની આજુબાજુમાં ગમ્યા આપણે ખાવાની ટેવ પ્રમાણે બારીમાંથી કેળાની છાલ ફેંકી, નવમાં ભણી ગયા પાઠ આવતો છાલ છોતરા ને ગોટલા બકુલ ત્રિપાઠીનો કે આપણી ટેવ છે ગમ્યા ઘા કરી દેવા. તમે જ આવો ને સ્કૂલમાં, તમે જોજો પેન્સિલની અણી કાઢશો પણ નાખ દેશો, ચપ્પલ કે બૂટ ગારાવાળા ચોમાસામાં પકડ્યા હોય તો બેન્ચ આપણે લૂસું. આ સ્વચ્છતા મહોલ્લાની ઘરની પણ રાખવી જોઈએ. એ જ રીતે તમે આગળ વધતા જાઓ તો ગામડા અને શહેરોની સ્થિતિ, ગામડાઓની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. પાકા રસ્તાઓ નથી, ગટરો નથી, પશુપાલનનો વ્યવહાર છે, કાચા મકાનો છે,
आजूबाजू में उकरड़ाओ है, ए गंदगी कारण मच्छरो फैलाय, मच्छर कारण रोगचाड़ो फैलाय, एटले आ गामडाओं ने शहर की परिस्थिति है, गटरो है, स्वस्थता है, एज्युकेटेड मणस है, समझणो व्यक्ति है, ज्यां त्यां कचरो फेंकतो नहीं। शुरुआत आपणे ज करवी जोईए, कोई गल्ला पर उभा होईए, पाणीनी कोथळी पीधी तो एनो खा नहीं करिए, डस्टबीन हशे तो डस्टबीन में नाखवानो प्रयत्न करशुं, आपणाथी ज शुरुआत करशुं तो बीजा बे जणा आपणुं जोशे अने एवुं वर्तन करशे। त्यारबाद वात छे विदेशोमां स्वस्थता। विदेशोमां केम स्वस्थता छे? तो विदेशना लोको छे ई पोते एटला एज्युकेटेड छे અને બહારનો રસ્તો પણ એ પોતાનો માને છે, મોલ છે એ પણ પોતાનો માને છે, પોતાના દેશ પ્રત્યે એટલો પ્રેમ છે, સારે જહાં છે અચ્છા હિન્દુસ્તાન, અમારા કહેવાથી હિન્દુસ્તાન આપણો ન થઈ જાય। તમે આ જ વસ્તુ જુઓ કે તમે સુરેન્દ્રનગરની ટોકિનમાં જાઓ એટલે કેટલાય માવાન ફાકીન વિમલ આવું બધું લઈને જાય, ગમીએ પિચકાર, અમારા ખૂણા તો સારા હોય જ નહીં। કોઈ પણ બિલ્ડિંગમાં જાઓ, કોઈ પણ ફેક્ટરીમાં જાઓ તો તમે જોશો તો ખૂણા હારા ન હોય। આ જ વસ્તુ તમે જ્યારે અમેરિકામાં જાઓ કે દુબઈ જાઓ કે બહાર મલેશિયા ફરવા જાઓ, ત્યાં કેમ આપણે સીધા થઈ જઈએ, સીધી લીટી હાલી એ ધ્યાન રાખજો, આ ડોરમ થૂકતો નહીં ને હમણાં ઉપાડી જઈશ, કાં જો જેવો દેશ એવો વેશ થઈ જશે આપણે। જે અમદાવાદની અંદર તમે જાઓ છો, જાઓ લો, અત્યારે આપણે આ કદાચ સુરેન્દ્રનગરમાં ચાલે, પણ એની ટોકીજોમાં તમે પ્રવેશથી માંડીને એન્ટ્રીથી માંડીને માસ્કથી માંડીને સેનેટાઇઝરથી માંડીને બધી વ્યવસ્થા, આ જ વસ્તુ છે। આપણે સુરેન્દ્રનગર કલ્ચર થોડુંક નાનું છે તો માણસ અહીંયા બદલાઈ જશે કે ભાઈ અહીંયા કંઈ જરૂર નહીં, આપણે અહીંયા સીટ બેલ્ટ નહીં બાંધી ગાડી લઈને નીકળશું। એટલે અમુક વસ્તુ આપણા નિયમ કાયદા કાનૂન બધું ખબર છે, છતાં આપણે કરવું નથી, એટલે આ જ વસ્તુ છે કેટલી વાર। અને ત્યારબાદ સંચાર, ત્યારબાદ સ્વચ્છતા એ જ પ્રભુતા, કે ખરેખર જે સ્વચ્છતા છે એની અંદર જ પ્રભુતા છે। જેટલો મનુષ્ય પોતાને, પોતાના મહોલ્લાને, પોતાના ઘરને જેટલો પવિત્ર રાખશે, જેટલો સ્વસ્થ રાખશે, ત્યાં હંમેશા પ્રભુનો વાસ હોય છે। પ્રભુ પણ એમ કહેવાય ને કે આમ કચરો આંગણામાં પડ્યો હોય તો એ પણ પ્રભુ પણ ભાગી જાય। એટલે આપણી નૈતિક જવાબદારી છે। તો મિત્રો આ રીતે જે મુદ્દા આપેલા હશે એ મુદ્દાને આવરીને તમારે નિબંધ લખવાનો છે, 100% સારો નિબંધ લખાશે, લોંગ નિબંધ લખાશે, લાંબો લખાશે, 10 ગુણ માટે છે, એટલે ઉલટા સુલટા 4.5 પેજ ભરવા પડશે, એટલું યાદ રાખજો। 1 પેજ 2 પેજ 3 પેજ એન્ડ 4 પેજ, 4 પેજ ઉલટા સુલટી કરવાના, એટલે 8 પેજ થાય તો તમને 8 કે 8.5 આટલા માર્ક્સ મળે। મુદ્દા લખવા જરૂરી છે, મુદ્દાથી જ તમારો નિબંધ શોભ છે, એ મુદ્દાથી જ તમારો નિબંધ લોંગ બનશે, અને એ મુદ્દાના કારણે જ માર્ક્સ આવશે, બરાબર છે? તો મિત્રો આ થઈ આપણી 100 ગુણની પેપર સ્ટાઇલ, બરાબર છે? હવે તમને પાછા પણ હજી કહી દઈ, 20 ગુણ A, 20 ગુણ B, 20 ગુણ C, 20 ગુણ D, 20 ગુણ E, એ વિભાગ છે એ પદ્ય વિભાગ છે, બી વિભાગ છે ગદ્ય વિભાગ છે, સી વિભાગ છે વ્યાકરણ વિભાગ છે, ડી વિભાગ છે અર્થગ્રહણ વિભાગ છે, અને વી વિભાગ છે એ લેખન સજ્જતા વિભાગ છે, બરાબર છે? અહીંયા તમારી ટોટલ 100 ગુણનું પેપર હશે, જે છે અત્યારે આપણે સંપૂર્ણ કોર્સ મુજબ ગુજરાત સરકારે કોઈ પણ એવી જાહેરાત અત્યારે આ વર્ષ માટે કરી નથી। 2022 માર્ચ કે એપ્રિલ જ્યારે પણ તમારી પરીક્ષા આવે ત્યારે જે કંઈ પેપર સ્ટાઇલ હશે સંપૂર્ણ કોર્સ જો ગુજરાત સરકાર રાખશે તો આ પ્રમાણે હશે, અને જો ગુજરાત સરકાર હજી સ્કૂલ ચાલુ નહીં કરે, મોડી કરશે, અને જો મોડી કરશે અને 30% જો કોર્સનો ઘટાડો કરશે તો આ વર્ષે જે કંઈ પેપર સ્ટાઇલ હતી એ પ્રમાણે રહેશે, એ તમને ત્યારે પેપર સ્ટાઇલ મોકલી દેશું। પણ અત્યારે મિત્રો આપણે સંપૂર્ણ કોર્સ સાથે જૂની પેપર સ્ટાઇલ સાથે ભણવાનું છે, અને કદાચ
કોઈપણ પ્રકારે 70% કોર્સ રાખીને 30% કાઢી નાખે તો મિત્રો બેમાં જ ફરક પડશે। વિભાગ સી ડી અને ઈ આ ત્રણે ત્રણ વિભાગમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં, આ ગેરંટી। અહીંયા ફેરફાર પડશે એટલે માગ્યા મુજબ છે તો એમાં એમસીક્યુએસ થઈ જશે, માર્ક્સ તો એટલા જ રહેવાના, પણ પેપરની પદ્ધતિ એની પેપર સ્ટાઇલ બદલાશે। બાકી વિભાગ સીમાં કોઈ વસ્તુ બદલાશે નહીં, વિભાગ ડીમાં કોઈ વસ્તુ બદલાશે નહીં, વિભાગ ઈમાં કોઈ વસ્તુ બદલાશે નહીં। એટલે કોઈ તમે ચિંતા ન કરતા કે પેપર સ્ટાઇલ અલગ થઈ જશે, એમાં કોઈ લાંબો ડિફરન્સ પડતો નથી। જે છે એ તમારે ચેપ્ટર અમુક છે એ નહીં વાંચવાના થાય, બરાબર। પણ અત્યારે કંઈ સરકારે એવું કીધું નથી એટલે, અને એ તમને કહી દઉં, સરકાર કે ને તોય 1-12 પાઠ છે ને એ IMP છે, અને 1-12 ગુજરાતની સરકારે જ્યારે આ વખતે 70% કોર્સ આપણો કાપ્યો તો 1-12 પાઠમાંથી કોઈ જ લેસન કાપવામાં આવ્યું નથી, કોઈ કાવ્ય કે કોઈ પાઠ કાપવામાં આવ્યો નથી। 1-12 તો ફરજિયાત છે એટલે એ ચિંતા ન કરતા, 50% કોર્સની અંદર 1-12 તો રાખ્યા જ છે, 12 પછીના જે પાઠ કે કાવ્યો છે એ કાપવામાં આવ્યા હતા। એટલે જ્યાં સુધી આપણે 1-12 ભણાવ્યું ત્યાં સુધી કોઈ ચિંતા નથી, 1-12 ભણાવી ત્યાં ગુજરાતની જાહેરાત આવી જશે એ તમે ચિંતા ન કરતા। એટલે તમને એમ થાય કે અત્યારથી વાંચીને નહીં આવે તો 1-12 તો આવવાના જ છે, 70% કોર્સ રાખે તોય ભલે અને 100% રાખે તોય ભલે, સમજાણું। તો મિત્રો આપણા ટોટલ લેસન છે 24। આપણી પાસે આશા રાખું છું કે આજથી જ ગુજરાતીની વાંચવાની શરૂઆત કરી દેશો, બોર્ડનું વર્ષ છે, મહત્ત્વનું વર્ષ છે, ગુજરાતી સહેલો સબ્જેક્ટ માનીને આપણે એને મૂકી નહીં દઈ, દરરોજ એક કાવ્ય અને એક પાઠ વાંચશું તો એ આપણને ઘણું બધું લાભદાયક છે। અને મિત્રો આ 24 પાઠ દ્વારા આપણે સંપૂર્ણ અભ્યાસ ધીરે ધીરે પૂરો કરશું। આપણી પાસે આશા રાખું છું કે જે આ 100 ગુણની પેપર સ્ટાઇલ મેં તમને સમજાવી એ તમને સમજાણી હશે, અને હવે આપણે નેક્સ્ટ લેક્ચર્સથી ફર્સ્ટ કાવ્ય આપણું છે અખિલ બ્રહ્માંડમાં નરસિંહ મહેતા રચિતનો અભ્યાસ કરશું। ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો, સલામત રહો, થેન્ક યુ।